તમારે નાળિયેરી વાવી હોય ને તો વાવો, નકર કાંઈ નહીં, મારે નથી ખાડો વાવો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? જો આપણે આવી ગયા છે વાડીએ. શું લેવાય ભાઈ? આ ભૂંગળા ખવાય. મિત્રો વાડીએ આપણે એટલા માટે આવ્યા હતા કે આપણે વર્ષ દિવસ પહેલા નાળિયેરી વાવી હતી, એ અત્યારે અવળી થઈ ગઈ છે ને અત્યારે આપણે પાછી બે નાળિયેરી લાવ્યા છે વાવવા માટે. અમારા રુદ્રભાઈ જોવો વળ ખાય છે નાળિયેરી વાવવા માટે. રુદ્રભાઈ હાઈ તો કરજો મિત્રોને, ફ્રેન્ડ્સને. હેલો ફ્રેન્ડ્સ કહીજો. કે તો મારા રીલ તમને કેવી લાગે? મારી રીલ્સ તમને કેવી લાગે? હું નાળિયેરી વાવવા આવ્યો છું, બધા આવજો નાળિયેરનું પાણી પીવા. નાળિયેરી વાવવા આવ્યો છું, નાળિયેરનું પાણી પીવા બધા આવજો. પાવું પડશે બધાને. આવજો બધાને રુદ્ર પાસે પાણી તમ તારે. હો હા, વાડીએ પણ આવે મજા. કા વાડીએ તો મજા જ આવે ને. કામ કરો તો કાંઈ મજા ન આવે. કામ ન કરો કરવાની મજા ન આવે, બેઠા બેઠા ખાવાની મજા આવે. જા ભૂંગળા ને બબલા ને એવું આપો તો બાયું મજા આવે. મિત્રો આ બાજુ આવી છે માંડવી અને આ બાજુ આવી છે ડુંગળી અને આ કૂવો. અત્યારે કૂવોમાં પાણી જબરદસ્ત છે. હો કાંઈ ઘટે નહીં, હાવ ઉપર. ફાઇનલી આપણી આ છે નાની એવી ઓવડી વાડીની. અને આપણી વાડીએ પાણી પણ આવે છે, નેતી નેવડું પણ આવે છે. આને આપણે ગુલાબ પણ વાવેલા છે વાડીએ. ગુલાબ કોઈને માતાજીને ચડાવવા હોય તો લઈ જાજો હો ભાઈ, કાંઈ ઘટે જ. હા લેતા જ આવું. આ બાજુ આંબા છે બે, આ બાજુ છે. લાવો ભૂંગળા ખવડાવે. બોલો આને નાસ્તા વગર ક્યાંય હાલતું જ નહીં. હેટ ને આપ હેટ ને હાથે વાવી છે ને નારિયેળી. તારા હાથે પાછી વાવવાની છે. હાલ તો કોઈ ક્યાં નારિયેળ આવ્યું? હજી મોટી થઈ થોડીક હજી. લાડ બધા નાળિયેર આવશે હમણાં. આ હોતન વાવી દો એમાં આવવા મળશે. એમ તો ગયા વખતે હેત ભાઈ આપણે નતા આવ્યો. આ વખતે આવ્યો છે. હાલો તો હવે અહીંયા તમે ખાડો ગાળો. હાલો ગાળી. નાળિયેરી મેં વાવી હતી અને બીજી નાળિયેરી પણ હું જ વાવું છું. નાળિયેર જેદી આવે તેદી હાસ આપણે તો વાવી દેઈ. ટોપા ભાગમાં છે કે નહીં એમ નારિયેળના? ભાગમાં તો હોય જ ને. એટલે એકાદ તો પીવું પડશે ને. તમને એવું નહીં આવે એમ નાળિયેર. તું પેલા ખાડો તો ગાળ વાવી થઈ તો ખાડો ત્યાં ગયેલો તો પચરા ગળાય જાય ને પાછો. ગળાય જ જાય ને ખાડું નાળિયેરના પાણી પીવા. આ તો ગાળ લે એમ હોય ગાળવાનું. લાગતું તું ખાડો ગાળી કી હાંજ પડે તોય. જો કેટલો ઊંડો કરી નાખ્યો. ઓ જો બોરે પણ બહુ મોટો થઈ જો ખાડો. હવે બસ એટલે નહીં ઉગી જાય. ઉગી જાય ને. દૂધ દુઆ કોઈ બેટા મમ્મી નાડી બોલ તો કરવા દે દીધી. જો એમાં રુદ્રભાઈ આવ્યા કે મારે ખોદ. તમે બે આગળ બે થાકી જવાના છો મને ખબર છે. અરે વાહ રુદ્ર થઈ ગયો બેટા. જો કુંડી જેવડો ખાડો થઈ ગયો. રુદ્ર એમ નો બેટા આગો વેલા તો હવે થાકતી નહીં. આ પૂરો ખાડો ગાળજે. બે ગાળવાના છે એક નહીં. બે કેમ? બે નારિયેળી છે. બે છે નાળિયેર. મારથી તો એક જ આવ્યો. બે નહીં કરાય તો એક હું વાવી દી. આપણે બે ની બોલી નહોતી કરી હોય, એક ની જ કરી છે. આ તો ભાઈ એક તો ખાડો ગાય. કેટલો ગાવા પછી ખબર છે ને પછી? બસ નહીં એડો. હાલો રેડી થઈ ગયો. હાલો વવાઈ ગઈ નારિયેળ. પેલા વાવી તને નહીં ખબર હોય? તું વાવીને ગઈ હતી ને? બહુ ઊંડો ગાળો હતો. આ તો કેમ એટલો એટલે કેમ પછી બસ કેસો તો? મેં કીધું એટલે મને યાદ. મમ્મી અહીંયા કોટી રાખ કરું. આ છે સિટીની બાયુ. ગામડાની બાયુ હોય ને તો ફગવી દે કામ. અમારે આગળ અમારે ભાભી હોય ને ગમે એકાદી ભાભી કા કદે કા કામને ફગાવી દે. ભાભી ના પડે નહીં. યાર રુદ્ર બેટા લઈ જતો ભાઈ. અહીંયા પાછું ધ્યાન રાખવું પડે. કૂવો ઉભો થઈ જા, ઉભો થઈ જા. બોલાય આવો તમારે એકાદી ભાભી. એકાદી ભાભી આવ્યા હોત તો તને બતાવત આગળ કેમ ખાડો ગળે. હાલ હાલ થાકી જતી નહીં હો. બસ હવે આપણથી નહીં ખાડો ગાય. કેમ એક નારિયેળ નથી વાવવાની? હમણાં વાવી દઉં. ફોર વાવી હતી ખાડો મેં ગયો તો મેં જઈ દી બે. આ ના પાડે છે જો. હેત મને ના પાડે. હા એ તું બધા બાના કોઈ તો હવે. હેત ના પાડે મને. ભાઈ જેમ તમારે નાળિયેરી વાવી હોય ને તો વાવો, નકર કાંઈ નહીં. મારે નથી ખાડો વાવો.
બસ તો પાન પીવા નાળિયેર ના નહીં આગળ લઈને કહેતી પી લે. આગળ કહેતી હતી મારે નાળિયેર ટોપા મારે પીવાના જ મારે હવે નથી પીવા. હવે બહુ વાટ જોવી પડે. ખાટોય નથી ખોતા. તો અહીંયા છે એને ખાડો ગયેલો જો મિત્રો તમે જોઈ શકો છો આ ખાડો ગયેલો એમાં તો થાકી ગઈ નહીં ધરાઈ ગઈ ઘડીકમાં આ તમે ગાળી લો ને તમે વાવી જો. બસ બસ હવે નહીં. એટલે તો બધી જ આપણે ગુલાબ તોડી આવ્યા. આ સિટીની બાઈ હો ભાઈ હાશ થાકી જા. હજી ખાડો નથી ઘડી કે ગયેલો નથી કે થાકી ગયા જો મિત્રો જો મેં પટાવી પહોલાવી ને એને લગાડતા કામે હો. તમે ન કરો પછી અમારે તો કરવું જ પડશે ને અમારે થોડું કઈ કહેવા જવા હે તમારે પીવા પાણી તો તમારે નથી પીવાનું તો મૂકી દેહો અમે વેસાતું લઈને પી લેવું. વેસા તો લઈને હું પીવો જો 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 તમારી પાસે પૈસા ગમે એટલા હોય પણ તમે છે ને તમે એમ કહો કે હું આ લઈને નોળીના ટોપા ગમે વસ્તુ સારી વસ્તુ ખાઈ લઈ પણ એ વસ્તુ ક્યારેય બનતી નથી. તમે ગમે એટલા પૈસા હોય તમે ખાઈ ન હોય એક બે વાળા બધા ઘરનું પોતાનું હોય ને તમે ધારો એટલું ખાઈ શકો ટોપા આવવાથી પી શકો એટલા માટે નારિયેળી વાવન છે. એટલે તું એમ કહેશો કે વેસાતા લઈને પી જાય ને એ વાત તારી હાવ ખોટી છે. લે કેમ અત્યારે લઈ આવો તો મને તારી અત્યારે પાસે આપી દો. નારિયેળીમાં નારિયેળ હોય ને તો તું કાયમ પીએ બાકી તું આમ ન પીએ એટલો ફેર પૈસા હોય પડે. તો ગળાઈ જાઓ હો ઘડીકમાં. અરે વાહ. ઘરે તું જોયા કરે તો આ થોડો તો એટલે કાંડે હું થાય ખાલી ઊંડો ગાવો પડે નારિયેળ તારે પીવા નથી મારી હાટું વાવો કે તમારા હાટું? છોકરા હાટું આવું મારી હાટું ને તારી હાટું ને આપણા છોકરા હાટું હે તાર પીવાનું છે? કારણ કે આ જમીન એટલી છે ને હાવ પડતર રહે છે કાંઈ કામમાં નથી આવતી એમ વિચાર કર્યો કે આમાં કંઈક નારિયેળી કે આંબા એવું કંઈક વાવી તો વિચાર એવું નારિયેળી વાવી દે એક નારિયેળી પોળ થઈ આ વખતે નારિયેળી વાવી દઈ હાલો આ ખાડો કરે છે તૈયાર ને જો અમારા રુદ્રભાઈ જો નાળિયેરી લઈને ઊભા છે. વાવી છે રુદ્ર નાળિયેરી. હાલો વાવી દઈએ. હજી ખમીતા બેઠા હજી વાર લાગશે ખાડો ઊંડો કરો બસ ને કઈ પેલા વાવી રુદ્ર? મોટી. જય ભગવતી આ બધું આ પકડો રુદ્રભાઈ અમારા રુદ્રભાઈના હાથે આ વખતે નારિયેળી વાવી છે. જય ભગવતી માં ચામુંડા રેડી નાખો રુદ્રભાઈ ધોઈ બસ થોડી પાણા લઈ લ્યો પાણા તને બી દઈ ને લે હલે નહીં હા સીતારામ. બોલતી નથી આ તું બીજી નાળિયેર હું વાવું છું. આમ જોઈને ખાડો જો કેવડો મોટો. બોલે ના તમે વાવી છે પેલા તું રહેવા દે ફાકા મારવાનું ઈ મેં જ વાવી. ખાડો મેં ગયેલો છે હવે તું ખાલી વાવ આમ જો પણ આ ખાડો મેં ગાળ્યો જોઈ લો. હા એ મેં ગયેલો મને ખબર છે બહુ ઊંડો ગયેલો કેટલો ઊંડો છે. હા આ વખતે બરાબર ને? આ વખતે પાકું હા તો હાઈ જો નાળિયેર. તાહી છે તો એ નાળિયેરી વાવે તો તાહી દેખાતી નહીં વાવે ક્યાં હા સીધી રખાય અહીંયા ધૂળ નાખે હવે ત્યાં શીખવાડવું પડે નહીં વાવે પાછી હું શીખવાડવું તો પડે જ ને વાતો કરો છો. બીજી નાળિયેરી પણ રોપાઈ ગઈ છે. બે નાળિયેર રોપાઈ ગયા. પેલા વાવી હતી ને એવડી મોટી થઈને બીજી છે ને એ એવડી જ છે. અને હવે મારે આ ગુલાબ ક્યારના ધ્યાનમાં છે. ગુલાબ ઉતારવા છે. હા તો ઉતારજો અહીંયા બીજું ઘરે લઈ જાવ કે નહીં ઘરે જ લઈ જવા. ક્યારના ધ્યાનમાં છે પણ નાળિયેર રોપાઈ જાય તો હું ગુલાબ આવી જાવ ડબલું ભરજો લાવો. મને બહુ ગમે હો ગુલાબ. આ પાંદડા તોડે છે કંબાના. લે ભાઈ પાંદડા તોડીમાં જલ્દી હું ખાઈ લઉં. મિત્રો આ અમારી નાની એવી ઝૂંપડી આ વિપુલ ની બધા છે ને પેલા આયા રહેતા. જોઈ આપણે ઝૂંપડી કેવી છે. હા અમારી વાડીની ઝૂંપડી છે અમારી આયા વાડીની રહેતા ને તમે પેલા. તારા માટે ઝૂંપડી અમારા માટે તો પેલા મકાન હતું અત્યારે તો પડી ગયું છે અડધું વીધું છે અડધું નથી પેલા આપણે જ્યારે અહીંયા વાડીનું થોડું ઘણું કામ કરતા ને 1 વર્ષ આપણે રહ્યા છીએ તાળાની સાવી નથી મને લાગે છે બીજી સાવી આવી ગઈ લાગે તો કેમ ઝૂંપડી જોવું હવે? પકડ તો ઝૂંપડી કેમ જોશું? આજકાલની સિટીની બાયુને ઝૂંપડીના તાળા ખોલતા નથી આવડતા લ્યો
હેલો ચાલો ફેરવી નાખ્યું લ્યો ઝૂંપડી નો જવાણી ને હવે એવા જ જો આપણો ફરજો કેટલા વર્ષ પહેલા પડી ગયો છે અત્યારે કટકા પડ્યા છે આમ જો તાર પપ્પાની આય રહેતા આમ જો આ બાજુ અહીંયા સુધી હતો આનથી મોટો હતો હજી કેટલો લાંબો હતો ફરજો આ વોલ હતો ઓલી રૂમ હતી અને અત્યારે આપણે આજે વરસાદ જે ક્યાંય આવ્યો છે કાંઈ ઘટે નહીં એવો આવ્યો હતો પહેલાં બધું ધોઈ નાખ્યું આ પાછો ગાળ પૂરાયો છે આપણે બધું ખબળાઈ ગયું છે અહીંથી જુઓ તમે પાણા દેખાય છે તમને જમીનનું કેટલું ધોવાણ છું ને કેવો વરસાદ હતો એ જોવો આ તો પાછો ગાળ નખાયો હતો મેં પાછું ખબળાઈ ગયું છે પાણા જોઈ શકો છો તમે આ ઉપર જગ્યાથી વરસાદ આવ્યો છે જો પાછું નેવડું આવ્યું છે આપણી વાડીમાં નેવડું હોતે ને છે ખબળી જાય છે બધું અહીંયા આપણે વાવી છે ડુંગળી જોયું ત્યાં નેવડું જોઈ લીધું હો, નેવડું ડિઝાઇનની વાડીનું આપણું નેવડું ગામડાનું નેવડું જોઈ લીધું આ નેવડું કહેતા હતા ને હા તો આ બધું ખબળી ગયું છે આ બધું આપણે ધોઈ ફોઈ લે તો નેવડું જ કેમ હા અત્યારે આ તો બહુ પાણી આવે છે ડોલી આખું જમીન સડી જાય આ બધું ઉપાડી લીધું હતું પાળો આખો અરે બહુ વરસાદ આવ્યો હતો વરસાદ તો આવ્યો હતો પણ મને ખબર ન હોય ને કે આ નેવડું કહેવાય ને આ ઓલું કહેવાય આ જો પાછું અહીંથી ખબળી ગયું હમણાં વરસાદ આવ્યો ને એમાં હવે એક હરખા પાણા વ્યવસ્થિત ગોઠવવા જોઈએ તો એ થાય હા હવે એવું જ કરવું પડે દાદાને જઈ આવી હાલો જઈ આવી દાદા ચા પાણી પીતા આવી તો અહીંયા જ રહી સા પાણી તો સા તો હું નથી પીતી હો મોટા બેન કહે છે શરબત બનાવો હા તો વાંધો નહીં સરબત તને ભાઈ તું આઈતે બનાવી લઈ જા હા રુદ્ર અહીંયા બધા નાનો આવ્યો ડુંગળી ભાઈ અહીં ઊભી રહે જોઈ શકો છો મિત્રો આ બધું ધોવાઈ ગયું છે વાડીમાં પેલા અહીંયા સુધી જમીન હતી બધું ધોઈ નાખ્યું છે આ વરસાદ આ વખતે ફૂલ વરસાદ આવ્યો તો મિત્રો હવે મળશું આપણે આવતા બ્લોગમાં નવા બ્લોગમાં